નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા ઘરે તમે મારી સાથે ચોપડી લઈને બેસી જાઓ. આજે આપણે કાવ્ય 14 છેલ્લું દર્શન આસ્પદ તેના વિશે ભણીશું. તેના સર્જક છે જયંત કોઠારી. તેનું સાહિત્ય પ્રકાર છે સોનેટ. જન્મ 28/1930 ના રોજ થયો હતો. સર્જકનું અવસાન 1/4/2000 રોજ થયું હતું. આ કાવ્યમાં પાછળના પેજ ઉપર મૃત્યુ નિમંત્રક મંગળ કાવ્ય એ રીતે અલગથી જે માહિતી આપેલી છે તેના વિશે આપણે જોઈશું. આગળના વિડીયોમાં આપણે જોયું હતું જ્યાંથી બાકી છે ત્યાંથી આગળ આપણે જોઈશું. એનું હૃદયમાં જે સ્થાન છે તે જ પૂરતું છે. સર્જક શું કહે છે કે આપણે ત્યાં રિવાજ છે કે કોઈ માણસ મૃત્યુ પામે તો એની અંતિમ નિશાની કોઈક આપણે આપણી પાસે રાખવાની હોય છે. પણ સર્જક શું કહે છે અનોખી છે કેમ કે માણસ મૃત્યુ પામે તો એનું જે સ્થાન આપણા હૃદયમાં છે લાગણીઓની સાથે જોડાયેલું છે એ સૌથી અમૂલ્ય હોય છે. આવા પરમ મહિમાવર્ત વિભૂતિમય સૌંદર્યનું સ્થાન બીજું કોઈ લઈ શકે એમ હોતું નથી અને એના માટે સ્મરણચિહ્ન જેવા સ્થૂળ આધારની કંઈ જરૂર હોતી નથી. આ જીવન દ્રષ્ટિએ કવિને માટે મૃત્યુની ઘટનાને મંગળ બનાવી દે છે અને જે સર્જક છે એમની જે જીવન જીવવાની દ્રષ્ટિ છે જે નજર છે એ આ મૃત્યુની જે ઘટના છે એને પણ ખૂબ જ મંગળ અને સારી બનાવી દે છે. સોનેટના છેલ્લા યુગ્મકમાં કવિએ આ વાત અત્યંત માર્મિક રીતે મૂકી આવી છે. સોનેટની જે છેલ્લી પંક્તિઓ છે એમાં સર્જકે ખૂબ જ માર્મિક રીતે સહજતાથી આ વાત મૂકી આપી છે. અગ્નિની સાક્ષીએ જેમનું મિલન થયું હતું એ અગ્નિની સાક્ષીએ જુદા પડી રહ્યા છે. સર્જક શું કહે છે કે બે અલગ અલગ માણસો અગ્નિની સાક્ષીએ એક બંધનમાં બંધાયા હતા, મિલન થયું હતું, એકબીજાને મળ્યા હતા, એ જ લોકો અગ્નિની સાક્ષીએ જુદા પડી રહ્યા છે. અગ્નિ એ સાક્ષીત્વ એ મંગળતાનું સૂચક છે. અહીંયા સર્જક શું કહે છે કે અગ્નિનું જે સાક્ષીત્વ છે એ અહીંયા ખૂબ જ મંગળતાનું સૂચક મંગળતા દર્શાવનાર વસ્તુ બની રહી છે. અંતિમ સંસ્કારના અગ્નિમાં કવિએ સાક્ષીત્વનું આરોપણ કરીને મૃત્યુની ઘટનાને પણ મહિમાવંત કરી છે. એવું પછી અંતિમ સંસ્કારના જે અગ્નિ છે એને સાક્ષી રાખવાની વાત કરીને સર્જકે મૃત્યુની ઘટના છે એનો પણ ખૂબ જ સરસ એવો મહિમા આપણને બતાવ્યો છે. કાવ્ય આરંભાયું મનની ભારે અવસ્થાના સૂચનથી. એવું કે છે કાવ્યનો આરંભ થાય છે મનની ખૂબ જ અસ્વસ્થતાથી, પરંતુ એ લાગણી તો સૂચન રૂપે જ રહી અને કાવ્યમાં વસ્તુ તો આલેખાયું સૌંદર્ય યોગની કૃતાર્થતાનો અને સૌંદર્ય પૂજનનો ભાવ. એવું કે છે કે લાગણી તો માત્ર ને માત્ર અહીંયા સૂચન રૂપ બતાવાય છે પણ કાવ્યમાં જે આલેખાય છે કૃતાર્થતા અને સૌંદર્ય પૂજનનો ભાવ દર્શાવવામાં આવે છે. તે અંતમાં છે એક ભવ્ય મંગળ ઘટનાના સાક્ષાત્કારનો ચમત્કાર જે સમગ્ર કાવ્ય ભાવમય છે માટે આખું કાવ્ય છે લાગણીમય ભાવમય બની રહ્યું છે. એ ભાવ દશા વિશેષ છે. મૃત્યુ વિષયક કાવ્યમાં તો એ વિરલ છે. મૃત્યુ વિષયક કાવ્ય છે એમાં ખૂબ જ વિરલ છે. એની પાછળ એક નૂતન જીવનદ્રષ્ટિની પ્રેરણા પડેલી છે. એની પાછળ એક નવી એવી જીવનદ્રષ્ટિ જીવન જોવાની જે નજર છે એના માટે પ્રેરણા મળે છે. આમ કાવ્યમાં ભાવ વિચારનું અદ્ભુત રસાયણ સિદ્ધ થયેલું છે. આમ કાવ્યમાં ભાવ અને વિચાર છે એનું એક અલગ અદ્ભુત એવું આખું રસમય રસાયણ આપણને સિદ્ધ થયેલું દેખાય છે. રાવી પાઠક રામનારાયણ માનતા કે કાવ્યનો વિષય વિચારમય લાગણી કે લાગણીમય વિચાર છે. શું કહે છે કે કાવ્યનો વિચાર છે વિષય છે એ વિચારમય લાગણી અથવા તો લાગણીમય આખો વિચાર છે. કાવ્યનો પ્રાણપ્રદ ધર્મ એ રહસ્યને લેખતા હતા. રામનારાયણનો એક કાવ્ય વિચાર આ કાવ્યમાં ચરિતાર્થ એટલે કે સિદ્ધ થતો આખો આપણને દેખાય છે. કાવ્ય સંબોધન રૂપે રચાયેલું છે પણ કાવ્યમાં સંબોધ્ય બદલાયા કરે છે. કાવ્ય છે એક સંબોધન રૂપે આ દેખાય છે પણ એનું જે સંબોધ્યા છે એ વારંવાર બદલાયા કરે છે. પહેલા ચતુષ્કમાં સંબોધ્યા છે આંખો, બીજા અને ત્રીજા ચતુષ્કમાં મૃત વ્યક્તિના જે સ્વજનો છે તેના વિશે જેમાં કવિનો પણ સમાવેશ થાય છે. એમના મન સંબોધ્ય હોવાનું જણાય છે. છેલ્લા યુગ્મકની પહેલી લીટીમાં અગ્નિને સંબોધે છે તો બીજી લીટીમાં સુંદરીને મૃત પત્નીને સંબોધે છે. અંડરલાઇન અહીંયા તમને પૂછાય કે પહેલા ચતુષ્કમાં કોને સંબોધ્યા છે તો કે આંખોને, બીજામાં અને ત્રીજામાં મૃત વ્યક્તિના જે સ્વજનો છે એના વિશેની વાત છે જેમાં કવિ પણ આવી જાય છે. પછી એમના મન એમનું જે મન છે એના વિશેની વાત છે. છેલ્લા યુગ્મકની પહેલી લીટીમાં અગ્નિને સંબોધવામાં આવે છે તો બીજી લીટીમાં સુંદરીને અને એમની જે મૃત પત્નીની વાત કરી છે એને સંબોધન કરે છે.
સંબોધનની આ ચાર પલટાથી તરાહ કાવ્યમાં જરાય બાધક બનતી નથી. અલગ અલગ રીતે જે સંબોધનમાં આવે છે એ કાવ્યમાં ક્યાંય પણ ખરાબ લાગતું નથી. તો ઉલટું બદલાતા પરિપ્રેક્ષ્યની કાવ્ય વધારે સંબંધની સજીવતા હોયું આપણને ભાસે છે, લાગે છે. વળી પહેલી બાલેકીમાં તો મુખ્ય વાક્ય રચના આજ્ઞાની છે, જેમાં પ્રાપ્ત પરિસ્થિતિમાં કંઈક જુદી રીતે વર્તવા પ્રેરતી અતિ મનના જાણે આદેશ આપણને સંભળાતા હોય છે. કાવ્યના કેન્દ્રીય ભાવને એનાથી અનોખો ઉઠાવ મળે છે. કાવ્યનો જે કેન્દ્રીય ભાવ છે એને આખું એના ખાતાની એક અલગ જ એવો ઉઠાવ આપે છે. કાવ્ય જેને અધ્યાત્મ અનુભવના પ્રદેશમાં પહોંચી જાય છે અને કાવ્ય છે જ્યારે આધ્યાત્મિકતા તરફ જતું હોય એવું દર્શાવાય છે. કાવ્યની ભાષા અભિવ્યક્તિ સ્વસ્થ અને સ્વાભાવિકતા મળે છે. કાવ્યની જે ભાષા અભિવ્યક્તિ છે ખૂબ જ સ્વસ્થ અને સ્વાભાવિકતાથી ભરેલી દેખાય છે. ન ઉર્મિરંગી, ન વિચારગણ, પદાવલી નથી, સંસ્કૃતતા ધય નથી, ગ્રામ્ય ગળી ગળી કે થીએ જેવા બોલચાલના પ્રયોગો સ્વાભાવિકતાને જ અહીંયા પોસતા દેખાય છે. જે શબ્દો છે એને સ્વાભાવિક રીતે પોસતા દેખાય છે. એક ધમાલ શબ્દ એવો છે જે કદાચ કોઈને પસંદ થતી બેતા વાક્ય પ્રમાણે સ્ફલિત કરતા નાનકડા પથ્થર રૂપે બાજુ છે. અહીંયા એક ધમાલ શબ્દ છે એમાં કોઈકને પ્રસન્ન નથી વહેતા જે વાક્ય પ્રવાહ છે સ્ખલિત એટલે કે અલગ કરતું લાગી શકે છે. એ આવ્યું છે સ્વજનોના સંભ્રમ ભરી વ્યાકુળ મનોદશાથી થતા રોકડ આદિ વ્યવહારોને વ્યક્ત કરવા. એમ કે છે એ શબ્દને પ્રયોજાયું છે કેમ કે જેમના સ્વજનો છે એમની આંખમાંથી જે આંસુ પડે છે એના માટે. ધમાલ શબ્દ આપની ભાષાનો સાહચર્ય એવા છે. ધમાલ શબ્દ છે આપની ભાષામાં કોઈ જગ્યાએ પ્રયોજાયેલો છે. વર્ણવામાં એ શબ્દ ઉપકારક લાગતો નથી, પરંતુ એને જે અહીંયા વર્ણવવામાં આવે છે એમાં શબ્દ વધારે ઉપકારક દેખાતો નથી. જોતો તો સુવા ત્યાં એ કાવ્યની શૃંગારની આબોહવામાં બીછાનો શબ્દ સુરેશ જોશીને પૂછ્યો હતો એ અહીં આપણને યાદ આવે છે. શું કહે છે કે શૃંગારની આબોહવામાં બીછાનો શબ્દ છે એ સુરેશ જોશીને એમના એ સાહિત્યમાં ગમ્યો ન હતો એ અહીંયા યાદ આવે છે. રાધારાયની કવિતામાં શબ્દ વિવેચક થોડા ચર્ચાસ્પદ બને એવા સ્થાનો ચડી આવે છે. કાવ્યજ્ઞ કવિની સભાનતા ઓછી હશે એમ તો કેમ મને એવું કે છે. રામનારાયણ પાઠક છે એમનામાં કાવ્યની સભાનતા ઓછી હશે એવું માની શકાય નહીં. કાં તો કવિની ઘણા વાક્ય પ્રયોગને કવિતાની નાની જોવાની કૌતુક વૃત્તિ હોય અથવા બોલચાલની ભાષા માટેનો અપ્રસંગી પ્રવર્તો પક્ષપાત હોય અથવા તો કવિના શબ્દ સંસ્કાર જેવા હોય કેટલાક સાહચર્યો એમને બાંધક ન બને. પછી સર્જકની જે રચના કરવાની શૈલી છે એ જ એવી હોય કે જેમાં એમના શબ્દ સંસ્કાર છે એ સાહચર્યોને બાંધક ન બની શકે. તો પણ મૃત્યુ નિમંત્રક છતાં મંગળ જીવન રસ્તે છલકાતું છેલ્લું દર્શન રામનારાયણના નહીં ગુજરાતી સાહિત્યના અનેક અનન્ય સાધારણ કાવ્ય તરીકે હૃદયને પ્રભાવિત કરે છે. એ છતાં પણ મૃત્યુ નિમંત્રક મંગળ જીવન રસ્તે છલકાતું આજે છેલ્લું દર્શન રામનારાયણ પાઠકને નહીં પરંતુ ગુજરાતી સાહિત્યના એક અનન્ય સાધક કાવ્ય તરીકે આપણા હૃદયને પ્રભાવિત કરતું હોય છે. રામનારાયણ પાઠક છે તેમની શેષ એવા ઉપનામથી નિબંધોની રચના કરી છે. એ ખૂબ જ સરસ રીતે તેમના નિબંધો પણ તેમણે રચેલા છે. આ કાવ્ય સામાથી લેવામાં આવશે ફાળબસ ગુજરાતી સભા ત્રૈમાસિક જાન્યુઆરી માર્ચ 1987માં. આ કાવ્ય અહીંયા પૂરું થઈ છે. આનો ટેસ્ટ તમને જ્યારે આ લેક્ચર આવશે એના બીજા દિવસે મોકલી આપવામાં આવશે જે સરસ અક્ષરે તમારે લખવાનો રહેશે. થેન્ક યુ.